બાળમિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય આસપાસ એમાં પ્રકરણ નંબર 4ની શરૂઆત કરવાની છે। તો બધા બાળમિત્રો મારી સાથે આસપાસનું પુસ્તક કાઢશે। એમાં પ્રકરણ નંબર 4 અમૃતાની વાર્તા। તો બાળમિત્રો, તમે આ પ્રકરણ એપ્લિકેશનમાં જોયું જશે। બધા બાળમિત્રોએ આ પ્રકરણ એપ્લિકેશનમાં જોવાનું જ છે ફરજિયાત, પછી આપણે આ પુસ્તક સ્ટાર્ટ કરવાનું છે। ચલો પુસ્તક બધા કાઢશે। અમૃતાની વાર્તા। ઘણા વર્ષ પહેલાંની વાત છે। રાજસ્થાનમાં જોધપુર આવેલું છે। એની નજીક ખેજડી નામનું ગામ છે। ગામનું નામ ખેજડી કેમ પડ્યું? ગામમાં ખેજડીના ઝાડ વૃક્ષ ઘણા ઉગતા હશે એટલે ગામનું નામ ખેજડી પડ્યું હશે। ગામના લોકો ઝાડવા અને પ્રાણીઓને પ્રેમ કરતા। તેઓ કહેતા કે વૃક્ષો છે તો જ આપણે છીએ। અમૃતાના મિત્રો, અમૃતા સવારે વહેલી ઉઠી જાય, પોતાના વૃક્ષ પાસે જઈ તેને વહાલ કરે। રોજ નવા વૃક્ષ પાસે જાય, એને ભેટે અને કહે, અરે તું મજબૂત છે, ખૂબ સુંદર છે, અમને સંભાળે છે, હું તને ખૂબ પ્રેમ કરું છું, મને તારા જેવી બનાવ, એમ કહે છે। કોણ? અમૃતા। ચલો ત્યાર પછીનું પેજ નંબર છે પેજ નંબર 26। ચલો બધા બાળમિત્રો પેજ નંબર 26 કાઢશે। એમાં સરસ મજાનું એક ચિત્ર આપેલું છે। અમૃતાની જેમ બીજા બાળકો પણ તેમના ખાસ વૃક્ષો હતા। તેઓ વૃક્ષોના છાંયડામાં કલાકો સુધી રમતા। તમારા ઘર પાસે, શાળા પાસે અથવા આસપાસમાં રસ્તાઓની બાજુમાં વૃક્ષો વાવેલા છે। આપણે ઝાડ કેમ વાવીએ છીએ? તો આપણે ઝાડ કેમ વાવીએ છીએ બાળમિત્રો? તો તેમાં આપણે લખવાનું છે કે ઝાડ છાંયડો, ફળ, ફૂલ તથા ઘરની શોભા વધારવા આ માટે વૃક્ષો વાવીએ છીએ। ઝાડ આપણને છાંયડો આપે છે, ફળ આપે છે, ફૂલ આપે છે તથા ઘરની શોભા વધારવા માટે વૃક્ષો વાવીએ છીએ। ત્યાર પછી છે, તમે કોઈને છોડવાઓને પાણી પીવડાવતા જોયા છે? કોણ પાણી પીવડાવે છે? તો હા, એમાં લખવાનું છે હા, માળીને છોડવાઓને પાણી પીવડાવતા જોયા છે। માળી હોય છોડવાઓને પાણી પીવડાવે ને એમ। એના પછીનું છે પેજ નંબર 27। ચલો બધા બાળમિત્રો પેજ નંબર 27 કાઢશે। તેમાં આપણને કહ્યું છે વૃક્ષો, તમે વૃક્ષો પર કોઈ ફળ જોયા છે? હા, આ ફળ કોણ ખાય છે એમ। તો આપણે એનો જવાબ છે કે વૃક્ષો પર કેરી, ચીકુ, જામફળ, સીતાફળ વગેરે ફળો જોવા મળે છે અને કેટલાક પક્ષીઓ અને વાંદરા આ ફળો ખાય છે। બાળમિત્રો, તમે જોયા છે ને વૃક્ષો પર કેરી, ચીકુ, જામફળ, સીતાફળ જેવા ફળો, અને આ ફળો કોણ ખાય છે? તો કે કેટલાક પક્ષીઓ અને વાંદરાઓ ખાય છે। લલિતાને લાગે છે કે તેની શાળાની દિવાલ પર ઘાસ અને નાના છોડ ઉગે છે જે કોઈએ વાવ્યા નથી। શું તમે એવી કોઈ જગ્યા જાણો છો કે જ્યાં ઘાસ, નાના છોડ અને વૃક્ષો કોઈના વાવ્યા વગર પોતાની જાતે જ ઉગતા હોય? આ ઝાડ કેમ ઉગ્યા હશે? તમે શું માનો છો? તો એનો જવાબ આવશે બાળમિત્રો કે મેદાન, બગીચા તથા રોડની આસપાસ જ્યાં ખુલ્લી જમીન છે ત્યાં નાના છોડ કે ઘાસ કે બીજા વૃક્ષોના છોડ ઘણી વખત જાતે ઉગી જાય છે। તેમજ પશુ પક્ષીઓ અનાજના દાણા, ફળ વગેરે ખાય છે ત્યારે તેનો કેટલાક બીજ આખા જ ગળી જાય છે। તેના કારણે તે વૃક્ષો જાતે જ ઉગે છે। પછી કીધું છે જોખમના વૃક્ષો। સમય જતાં અમૃતા મોટી થઈ। એક દિવસ તે તેના વૃક્ષને મળવા ગઈ। ત્યાં થોડા અજાણ્યા માણસો જોયા। તેમની પાસે કુહાડીઓ હતી। તેઓએ કહ્યું, રાજાએ તેમને લાકડા માટે વૃક્ષો કાપવા મોકલ્યા। રાજાનો મહેલ બનાવવા લાકડું જોઈતું હતું। ત્યાર પછીનું પેજ નંબર 28 છે। ચલો બાળમિત્રો 28 પેજ નંબર કાઢો। તેમાં કહ્યું છે કે અમૃતા આઘાતમાં હતી। પેલો માણસ વૃક્ષ કાપવાનો હતો તે વૃક્ષ પાસે ગઈ।
તેણે વૃક્ષના થડની આજુબાજુ હાથ મૂકી વૃક્ષને જોરથી બાથમાં લીધું અને માણસે તેને ડરાવવા બૂમ પાડી, પરંતુ અમૃતા વૃક્ષને છોડવા માંગતી ન હતી. જો બાળ મિત્રો, અહીંયા ચિત્રમાં તમને દેખાય છે આ અમૃતા છે ને વૃક્ષને કાપવા દેતી નથી અને વૃક્ષને બથ ભરીને ઊભી છે. માણસ તેને ડરાવવા બૂમો પાડે છે, પરંતુ અમૃતા વૃક્ષને છોડવા માંગતી ન હતી. રાજાના માણસોએ તેનો હુકમ માનવો પડે. તેઓએ વૃક્ષોને કાપવાના હતા. આ જોઈ અમૃતાની છોકરીઓ અને ગામના 100 જેટલા ઘરડા અને યુવાન માણસોએ વૃક્ષોનું રક્ષણ કરવા બાથ ભરી. જો અમૃતાએ પહેલાં બાથ ભરીને પછી એમના ગામના લોકો હતા ને એ લોકોએ વૃક્ષને બાથ ભરી અને ગામના 100 જેટલા ગરડા અને યુવાન માણસોએ વૃક્ષોનું રક્ષણ કરવા બાથ ભરી. અમૃતા અને તેમની છોકરીઓ સાથે વૃક્ષોને બચાવવા ઘણા લોકો મરી ગયા. જ્યારે રાજાએ આ સાંભળ્યું, તેને વિશ્વાસ ન થયો કે વૃક્ષોને બચાવવા લોકોએ પોતાના જીવની પણ પરવા ન કરી. તેણે પોતે ગામની મુલાકાત લીધી. ત્યાં તેણે ગામના લોકોની વૃક્ષો અને પ્રાણીઓ પ્રત્યેની ઊંડી લાગણી જોઈ. જો બધા ઘણા પડી ગયા છે અને મરી ગયા છે, પણ એ વૃક્ષોને બચાવવા માટે. જો બાળ મિત્રો, આ ચિત્રમાં તમને જોવા મળે છે. તેમાં કીધું છે, શું તમને યાદ છે આ ગામના વડીલો શું કહેતા હતા? શું આપણે વૃક્ષો અને પ્રાણીઓ વગર રહી શકીએ છીએ? તમારા વર્ગખંડમાં આ ચર્ચા કરો. ગામ રક્ષિત છે. ગામના લોકોની વૃક્ષો પરની લાગણીઓ રાજાને પીગળાવ્યો. તેણે હુકમ કર્યો કે આ વિસ્તારમાં કોઈ વૃક્ષ કાપવામાં નહીં આવે કે કોઈ પ્રાણીને મારવામાં નહીં આવે. આ ઘટનાને લગભગ 300 વર્ષ થઈ ગયા છે. આ વિસ્તારના લોકો બિશ્નોઈ કહેવાય છે, જે વૃક્ષો અને પ્રાણીઓનું રક્ષણ કરે છે. આ વિસ્તાર રણની વચ્ચે હોવા છતાં લીલોછમ છે અને અહીં પ્રાણીઓ કોઈપણ જાતના ભય વિના ફરે છે. તો બાળમિત્રો, અહીંયા તમને ચિત્રમાં જોવા મળે છે જો પ્રાણીઓ પોતાની જાતે ફરે છે ભય વિના. હવે આપણે અહીંયા પાના નંબર 28 સુધી જોઈ ગયા. હવે પછીના વિડીયોમાં આપણે પાના નંબર 29થી શરૂઆત કરીશું. હવે પછીના વિડીયોમાં પાના નંબર 29થી આપણે શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ.